ઇન્વર્ટ શર્કરા એટલે પ્રતિપ શર્કરા, પ્રતિપ શર્કરા ધ્યાન આપજો. ઇન્વર્ટ શર્કરા એટલે શું થઈ ગયું? પ્રતિપ શર્કરા. પ્રતિપ શર્કરા તમને જે માગ્યું છે, પ્રતિપ શર્કરા, ઇન્વર્ટ શર્કરા. ઇન્વર્જેશન કરવાની વાત કરી છે તો એ કેવું હોય? તો પ્રતિપ શર્કરા એટલે સુક્રોજ વાળો ભાગ થઈ ગયો. પણ આપણે થોડીક ચર્ચા કરીએ, જો મારી પાસે ફક્ત ને ફક્ત સુક્રોજ હોય, ફક્ત ને ફક્ત કોણ હોય? સુક્રોજ હોય તો એ દક્ષિણ બ્રહ્મણીય છે. હવે તમને એમ થાય સાહેબ આ કેનાથી આવ્યું? તો મેં તમને કીધું હતું, યાદ કરો. હવે અત્યારે એ એટલી બધી ચર્ચા આપણે નહીં કરીએ, પરંતુ યાદ કરાવું તમને. ડી અને એલ, ડી અને એલ આમાં ફરક છે, યાદ છે ને? ડી અને એલ જે છે એ પ્રકાશીય ગુણધર્મ આપશે, પ્રકાશીય ગુણધર્મ તમને આપશે. અને આનાથી તમારું બંધારણ નક્કી કરી શકો તમે. આનાથી શું નક્કી કરી શકો? બંધારણ. ડી અને એલ એટલે પ્રકાશને જમણી બાજુ વાળે, જમણી બાજુ, જેને આપણે શું કહે? દક્ષિણ બ્રહ્મણીય. જેને આપણે શું કહીશું? દક્ષિણ બ્રહ્મણીય, દક્ષિણ બ્રહ્મણીય, દક્ષિણ બ્રહ્મણીય. અને એલ ને શું કહીશું આપણે? વામ બ્રહ્મણીય. એલ ને શું કહીશું? તો કે ભાઈ વામ બ્રહ્મણીય, બરાબર. અને આ તો ડી વિન્યાસ, એલ વિન્યાસ. હવે વાત એ કરવાની છે મિત્રો કે પ્રકાશ્ય ગુણધર્મ વાળી વાત કેનાથી નક્કી થાય? તો કે ભાઈ પ્રાયોગિક છે. આ કેવી વસ્તુ છે? તો કે ભાઈ પ્રાયોગિક. આ કેવી વસ્તુ છે? તો કે ભાઈ સૈદ્ધાંતિક છે. તો પહેલા મેં સુક્રોજ લીધું, સુક્રોજ લીધું, એને એના જે ઇન્સ્ટ્રુમેન્ટમાં દાખલ કર્યું, પ્રકાશ પસાર કર્યો, એને પ્રકાશનું કોણાવર્તન જમણી બાજુ કર્યું. હવે હું આમાં પાણી એડ કરી દઉં. હવે ધ્યાન રાખજો, પાણી એડ કરી દઉં. તો પાણી એડ કરું એટલે સુક્રોજનું બની ગયો ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ. સુક્રોઝ હવે કેમમાં કન્વર્ટ થઈ ગયો? ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝમાં કન્વર્ટ થઈ ગયો. ગ્લુકોઝ જે છે એ દક્ષિણ બ્રહ્મણીય હોય, ફ્રુક્ટોઝ જે છે એ વામ બ્રહ્મણીય હોય. તો આની કિંમત વધુ હોય, 92.4, આની કિંમત વધુ હોય, અને આની કિંમત કેવી હોય? ઓછી. તો પરિણામે આ ડોમિનેટ થઈ ગયું, વધુ કિંમત હશે, વધુ કિંમત. અને આની કિંમત કેવી છે? ઓછી કિંમત. આંકડા પાકા કરવાના નહીં, આ ખાલી યાદ રાખી લે, વધુ અને ઓછી. તો આ વધુ હોવાથી તમારું આઉટપુટ કયું રહેશે? આ જ રહેશે ને, જે વધુ કિંમત છે એ રહેશે. મતલબ કે હવે હવે આ થઈ ગયું વામ બ્રહ્મણીય. હવે આ શું થઈ ગયું? વામ બ્રહ્મણીય. તો પહેલા તો આ શું હતું? દક્ષિણ બ્રહ્મણીય. આ શું થઈ ગયું? વામ બ્રહ્મણ. જેને ઇન્વર્ટ કર્યું કહેવાય, ઇન્વર્ટ શર્કરા કહેશું આપણે. એને શું કહેશું? ઇન્વર્ટ શર્કરા, કે બદલાઈ ગઈ, બરાબર. તો તમારો જવાબ જે છે આવશે વામ બ્રહ્મણીય. જવાબ આવશે સી. આન્સર તમારો આવશે સી. ક્લિયર?